નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન શિક્ષણમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ છે 10 સામાજિક વિજ્ઞાન, પાઠ છે 3, ભારતનો સાંસ્કૃતિક વારસો શિલ્પ અને સ્થાપત્ય. શિલ્પ સ્થાપત્ય એ વિશે આપણે ગયા લેક્ચરની અંદર આપણે બધો અભ્યાસ કરી ગયા છીએ. ગયા લેક્ચરની અંદર આપણે જોયું હતું કે રથમંદિરો, બરાબર છે કે રથમંદિરો છે એ એક જ પથ્થર અથવા ખડકોમાંથી બનાવવામાં આવતા હતા. પછી મંદિરો છે એની સ્થાપના, મંદિરો છે એની સ્થાપના જોઈ હતી. ત્યાર પછી આપણે જૈન ડેરાસરો છે એનો અભ્યાસ કર્યો હતો, જૈન ડેરાસરો જોયા હતા, બરાબર છે. અને જૈન ડેરાસરો, મંદિરો, ત્યાર પછી આપણે ગુજરાતમાં જે મોઢેરાનું સૂર્ય મંદિર એ પણ છેલ્લે છે અભ્યાસ કર્યો હતો, ત્યાં લગ્ન આપણે અભ્યાસ કર્યો હતો. હવે આજે આપણે જોવાનું છે કે મધ્યકાલીન યુગનું સ્થાપત્ય, એટલે કે મધ્યકાલીન યુગની સ્થાપત્ય કલા, બરાબર છે, તેના વિશેનો આપણે અભ્યાસ કરવાનો છે. તો આપણે આજે જોશું મધ્યકાલીન યુગનું સ્થાપત્ય. મધ્યકાલીન યુગનું સ્થાપત્ય કલા. મધ્યકાલીન યુગની સ્થાપત્ય કલા. તો મધ્યકાલીન યુગમાં પણ સ્થાપત્ય, શિલ્પ અને સ્થાપત્ય ક્ષેત્રે ઘણું બધું છે નિર્માણ થયેલું જોવા મળે છે. કારણ કે મધ્યકાલીન યુગમાં મંદિર, મકબરા, મહેલ, બરાબર છે, મિનારાઓ, પુલો, તળાવો વગેરે સ્થાપત્ય છે એનું નિર્માણ થયેલું જોવા મળેલું હતું. એટલે કે મધ્યયુગમાં મંદિરો, સ્થાપત્યો ક્ષેત્રે નિર્માણ થયેલું ઘણું બધું, મંદિર, મસ્જિદ, બરાબર છે, કે મિનારાઓ, આ બધે શિલ્પ અને સ્થાપત્ય છે એનું નિર્માણ થયેલું હતું. તેમાં કુતુબુદ્દીન ઐબકે, બરાબર છે, કે કુતુબુદ્દીન ઐબકે કુતુબ મિનારો દિલ્હીમાં રચના કરી. આ ઉપરાંત કુવલ ઉલ ઇસ્લામ મસ્જિદ નામની રચના કરી. તેમજ કુતુબુદ્દીન ઐબકે, બરાબર છે, કે કુતુબુદ્દીન ઐબકે ઢાઈ દિન કા ઝોપડા મસ્જિદનું નામ છે, બરાબર છે, એ અજમેર છે એમાં પણ આ મસ્જિદ છે એનું નિર્માણ કરવામાં આવ્યું હતું. તો મધ્યકાલીન યુગની સ્થાપત્ય છે એમાં આપણે જોઈએ કે મધ્યયુગમાં મંદિર, મસ્જિદ, મિનારા, મઠો, બરોબર છે, કે મહેલો, પુલો, તળાવ, સરોવર વગેરે સ્થાપત્યનું નિર્માણ કરવામાં આવ્યું હતું. વગેરે સ્થાપત્ય નિર્માણ કરવામાં આવેલું હતું. તેમાં કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં કુતુબ મિનારો, તથા કુવલ ઉલ ઇસ્લામ મસ્જિદ, તેમજ કુતુબુદ્દીન ઐબકે બંધાવેલ ઢાઈ દિન કા ઝોપડા, ઢાઈ દિન કા દિન કા ઝોપડા મસ્જિદ
અજમેરમાં આવેલી હતી. બરાબર છે કે મધ્યયુગમાં સ્થાપત્ય કલામાં, કે મધ્યયુગનું સ્થાપત્ય કલામાં મંદિર, મસ્જિદ, મિનારા, મઠો, મહેલો, પુલો, તળાવો, સરોવર વગેરે સ્થાપત્ય કલા છે એનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી એમાં કુતુબુદ્દીન ઐબકે દિલ્હીમાં કુતુબ મિનારા તથા કુવલ ઉલ ઇસ્લામ મંદિર તેમજ કુતુબુદ્દીન ઐબકે બંધાવેલ ઢાઈ દિન કા ઝોપડા મસ્જિદ અજમેરમાં પણ બંધાવેલી હતી. તો આમાંથી આ પ્રશ્ન પૂછાય કે કુતુબ મિનારો છે, બરાબર છે કે કુતુબ મિનારો છે એ કોણે બંધાવેલો હતો? તો કુતુબુદ્દીન ઐબકે. પછી ત્યાર પછી ઢાઈ દિન કા ઝોપડા એ શું છે એમ પણ પ્રશ્ન પૂછવામાં આવે કે ઢાઈ દિન કા ઝોપડા એ શું છે? તો એ મસ્જિદનું નામ છે. અને ઢાઈ દિન કા ઝોપડા છે એ મસ્જિદ છે એ ક્યાં આવેલી છે? તો કે અજમેરમાં આવેલી છે. આ મધ્યયુગના સ્થાપત્યમાં સમાવેશ થયો. આ ઉપરાંત મધ્યયુગના જે કેટલાક પ્રાંતો છે એમાં પણ શિલ્પ સ્થાપત્યની બાબતમાં છે ઘણું બધું વિશિષ્ટ નિર્માણ રહેલું છે. તેમાં જોઈએ કે બંગાળ, બરાબર છે કે તેમાં બંગાળ પ્રાંત જોઈએ, તેમાં આવેલો છે બંગાળ પ્રાંત છે. તો બંગાળમાં જોઈએ આપણે બંગાળ, બંગાળ પ્રાંતમાં શું છે? તત્કે એમાંથી આવેલો જે બંગાળ પ્રાંત, કે બંગાળ પ્રાંતમાં તત્કે આ પ્રાંતમાં શું જોવા મળ્યું? તત્કે સુલતાનોએ, બરાબર છે કે સુલતાનોએ પોતે વિવિધ મસ્જિદો છે એ બાંધકામ કર્યું, બરાબર છે. અને બંગાળ પ્રાંતમાં પુનઃ સ્થાને અદીના નામની મસ્જિદ છે એની સ્થાપના કરવામાં આવી. અને આ મસ્જિદ છે એની આ ગુબલની આસપાસ, એટલે કે એના દરવાજાની આસપાસ કલાત્મક નમૂનાઓ છે, બરાબર છે, કલાત્મક નમૂનાઓ છે એની રચના કરવામાં આવી. ત્યાર પછી તત્કે કલાત્મક નમૂનાઓ છે એની રચના કરવામાં આવી અને સુંદર મસ્જિદ છે એનું નિર્માણ કરવામાં આવ્યું, એટલે કે તાતીપાડાની મસ્જિદ, અટાલા મસ્જિદ, બરાબર છે, અને જલાઉદ્દીન શાહનો મકબરો, આ મકબરા, આ મસ્જિદ છે આ બંગાળ પ્રાંતમાં સ્થાપવામાં આવી. અને બંગાળ પ્રાંતની જે આ સ્થાપત્ય કલા છે એક વિશિષ્ટ પ્રકારની, બરાબર છે, એ જોવા મળે છે. તો બંગાળ પ્રાંત છે એની સ્થાપત્ય કલા છે એમાં જોઈએ કે બંગાળ પ્રાંતમાં પુનઃ સ્થળ પર, બરાબર છે કે અટાલા નામની મસ્જિદ, અદીના મસ્જિદ બાંધવામાં આવેલી હતી તેની આસપાસ, બરાબર છે કે આ મસ્જિદ છે એના ગુંબલની આસપાસ, એટલે કે તેના દરવાજાની આસપાસ કલાત્મક વિશિષ્ટ કલાત્મક ચિત્રાકૃતિ જોવા મળે છે. તેમજ જલાઉદ્દીન શાહનો મકબરો, બરાબર છે, જલાઉદ્દીન શાહનો મકબરો જોવા મળે છે. તાતી કા પારની મસ્જિદ છે એ પણ જોવા મળે છે. આ બંગાળ પ્રાંતની જે શિલ્પ સ્થાપત્યની બાબતમાં અન્ય પ્રાંતો કરતાં એક વિશિષ્ટ પ્રકારની છે આકૃતિઓ છે ઘણી બધી જોવા મળે છે. ત્યાર પછી આવે છે જૈન, જે જૈન પ્રાંતમાં જૌનપુર, જૌનપુર પ્રાંતમાં છે એમાં શું જોવા મળ્યું? તો કે જૌનપુર પ્રાંતમાં જે સુલતાન તુર્કીએ, બરાબર છે, આટાલા મસ્જિદ છે બંધાવી હતી, તો જૌનપુરમાં સુલતાન તુર્કી એ અટાલા મસ્જિદ બંધાવી તેની આસપાસ, બરાબર છે, એટલે કે શું કહે છે કે જૌનપુરમાં અટાલા મસ્જિદ બંધાવી તેની આસપાસ કુંબલ પર કલાત્મક કલાત્મક આકૃતિઓ જોવા મળી. આ ઉપરાંત, બરાબર છે, કે આ ઉપરાંત શું જોવા મળ્યું? તો કે આ ઉપરાંત, બરાબર છે, તેની દિવાલો અને છત પર, દિવાલો અને છત પર
कमळ आकृति तेमज विविध भारतनी आकृति विविध भारतीय आकृति જોવા મળે છે. આ જોનપુર છે એનું મધ્યકાલીન યુગની સ્થાપત્ય. તો જોનપુર છે એ મધ્યકાલીન સ્થાપત્યમાં શું થાય કે જોનપુરમાં સુલતાન તુર્કી અટાલા મસ્જિદ બંધાવી તેની આસપાસ ગુંબલ પર કલાત્મક છે આકૃતિઓ તૈયાર કરી એનું નિર્માણ કર્યું. આ ઉપરાંત કે તેની દિવાલો અને છત ઉપર કમળ આકૃતિ તેમજ ભારતના જે વિવિધ આ આકૃતિઓ છે એનો સમાવેશ કરી અને મસ્જિદો બંધાવી અને એનું નિર્માણ કરેલું હતું. ત્યાર પછી આપણે જોઈએ કે જોનપુર પછી આવે છે માળવા. જે માળવા છે એનું આપણે શિલ્પ સ્થાપત્ય અથવા એની મધ્યકાલીન યુગમાં એની રચના છે એને ક્યાં કઈ રચના કરી છે એનું જોઈએ. તો માળવા પ્રાંત અથવા માળવા તત્કે માળવામાં શું કીધું તત્કે માળવામાં સુલતાનોએ પોતાના રક્ષણ માટે વિશિષ્ટ ઊંચી ઇમારતોની સ્થાપના કરી. બરાબર છે કે આ વિશિષ્ટ ઊંચી ઇમારતોની સ્થાપના કરી અને આ ઇમારતોના જે બારી દરવાજા બરાબર છે કે વિશિષ્ટ કોતરણીવાળા જોવા મળ્યા. આ ઉપરાંત અનેક મકબરાઓ છે મકબરાઓનું પણ નિર્માણ કરેલું અને એમાં જલાઉદ્દીન શાહનો મકબરો છે. બરાબર છે કે જલાઉદ્દીન શાહનો જે મકબરો છે એ આરસના આરસથી જે ભારતીય શૈલીના નમૂના પ્રમાણે છે આ જલાઉદ્દીન શાહનો મકબરો છે એ જોવા મળે છે. તો માળવામાં સુલતાનો માળવા પ્રાંતમાં સુલતાનો ઊંચી ઇમારતો બનાવતા બનાવતા તેમજ આ વિશાળ ઇમારતોમાં બરાબર છે ગુંબલો અને બારીઓ પર નકશીકામ કરતા એટલે કે કલા કોતરણી નકશીકામ કરાવતા તેમજ અનેક મકબરાઓનો નિર્માણ કરેલું. મકબરાઓનું નિર્માણ કરાવેલું બરાબર છે તેમજ અનેક મકબરાઓ છે એનું નિર્માણ કરાવેલું અને ઓસંગા શાહનો મકબરો આરસથી બરાબર છે તૈયાર કરાવેલો ભારતીય શૈલીનો જોવા મળ્યો. આ માળવા પ્રાંત કે મધ્યકાલીન યુગમાં બંગાળ પ્રાંત જોનપુર અને માળવા. તો માળવા પ્રાંતના સુલતાનો છે ભવ્ય અને મોટી ઊંચી ઇમારતો બનાવતા આ વિશાળ ઇમારતોના ગુંબલો એટલે કે દરવાજાઓ બારી બારણા ઉપર નકશીકામ કરાવતા કલા કોતરણી કરાવતા. ત્યાર પછી તેમાં અનેક મકબરાઓ છે એનું નિર્માણ કરવામાં આવ્યું. પછી ઓસંગ શાહનો જે મકબરો છે બરાબર છે કે આ મકબરો છે આરસના બરાબર છે કે આ મકબરો સંપૂર્ણ આરસથી સુશોભિત ભારતીય જે શૈલીનો છે એ જોવા મળેલો હતો. આ ઉપરાંત અન્ય પ્રાંતો બરાબર છે કે અન્ય પ્રાંતોમાં કોનો સમાવેશ થાય હતા કે અન્ય પ્રાંતોમાં કશ્મીર બીજાપુર અને વિજયનગર. આ ઉપરાંત જે અન્ય પ્રાંતો છે એમાં કશ્મીર બીજાપુર અને વિજયનગર છે એનો પણ સમાવેશ થતો હતો. એમાં પણ મંદિર મસ્જિદ મકબરા સ્તંભો ચૈત્ય વિહારો મઠો આ બધાય કલા
બરાબર છે, કલા અને કોતરણીની દ્રષ્ટિએ અગત્યના નમૂનાઓ છે એ જોવા મળતા હતા. તો મધ્યકાલીન યુગના સ્થાપત્યમાં મંદિરો, મસ્તો, વિહારો, પુલો, તળાવો આ બધેનું સ્થાપત્ય છે એનું બાંધકામ થયું હતું. એમાં બંગાળ પ્રાંતનું મધ્યકાલીન યુગ આપણે જોયું, જૌનપુર છે એનું મધ્યકાલીન યુગનું સ્થાપત્ય કલા જોઈ, માળવામાં મધ્યયુગની સ્થાપત્ય કલા આપણે જોઈ, અને અન્ય પ્રાંતોમાં કાશ્મીર, બીજાપુર અને વિજયનગર આ બધા પ્રાંતો છે. આ ત્રણેય પ્રાંતમાં પણ મંદિર, મકબરા, મઠો, વિહારો, ચૈત્ય સ્તૂપો, બરાબર છે કે આ બાબતમાં શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ આમાં પણ કલા સ્થાપત્ય છે એનો ખૂબ વિશિષ્ટ નમૂનાઓ છે એ જોવા મળ્યા હતા. તો આ હતું મધ્યકાલીન યુગ છે એની સ્થાપત્ય કલા. હવે ત્યાર પછી આપણે જોઈ કે ગુજરાતની સ્થાપત્ય કલા. ગુજરાતમાં જે શિલ્પ સ્થાપત્ય કલામાં આપણે જોયું, શિલ્પનો અભ્યાસ કરી ગયા, હવે આપણે જોઈએ કે ગુજરાતમાં કઈ કઈ સ્થાપત્ય કલા છે એ જોવા મળે છે. તો ગુજરાતની સ્થાપત્ય કલામાં કોનો સમાવેશ થાય? કે મંદિરો, જૈન મંદિરો, વાવો, આ ઉપરાંત અન્ય સ્થાપત્યો છે એનો પણ સમાવેશ થાય છે. તો એમાં આપણે જોઈએ કે ગુજરાતની સ્થાપત્ય કલા. ગુજરાતની સ્થાપત્ય કલા એટલે કે ગુજરાતમાં જે જોવા મળતી સ્થાપત્ય કલા છે, બરાબર છે કે ગુજરાતમાં શિલ્પ સ્થાપત્ય અને ધર્મની એ ધર્મમાં વિવિધ પ્રકારના સ્થાપત્ય છે જોવા મળે છે. ગુજરાતમાં વિવિધ સ્થાપત્યમાં મંદિર, મસ્જિદ, બરાબર છે કે ગુજરાતની સ્થાપત્ય કલામાં મંદિર, મસ્જિદ, મકબરા, વિહારો, બરાબર છે કે સ્તૂપો, બરાબર છે કે ધર્મશાળાઓ, આ બધાય શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ આગવું સ્થાન ધરાવે છે. આ ઉપરાંત સામાજિક ઉપયોગી કિલ્લાઓ, સરોવરો, તળાવો, પુલો, કૂવાઓ, ચરુખાઓ, ચબૂતરાઓ, બરાબર છે કે વગેરે ગુજરાતની શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ ખૂબ આગળ અથવા મહત્ત્વનું સ્થાન છે એ ધરાવે છે. બરાબર છે કે ગુજરાતની સ્થાપત્ય કલામાં એટલે કે ગુજરાતની સ્થાપત્ય કલામાં અનેક ધર્મના મંદિરો, મઠો, વિહારો, ચૈત્ય સ્તૂપો, બરાબર છે, આ ઉપરાંત સામાજિક ઉપયોગી જે કિલ્લાઓ છે, ઝરૂખાઓ છે, ચબૂતરાઓ છે, મઠો છે, વિહારો છે, તળાવો, સરોવરો, આ બધા જ સ્થાપત્ય કલાઓ છે એનું બાંધકામ છે એ કરવામાં આવતું હતું. અને ગુજરાત છે એ શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ ખૂબ અગત્યનું સ્થાન ધરાવે છે. તેમાં મંદિરો જોઈએ. ગુજરાતની શિલ્પ સ્થાપત્યની કલામાં આપણે જોઈએ કે મંદિરો, કારણ કે ગુજરાતની શિલ્પ સ્થાપત્ય કલામાં મંદિર છે, બરાબર છે કે મંદિરો ગુજરાતમાં ધાર્મિક ક્ષેત્રે ગુજરાતમાં મંદિરોનું વર્ણન છે ખૂબ જોવા મળ્યું. કે ગુજરાતના મંદિરો, કારણ કે ભદ્રકાળીનું મંદિર, બરાબર છે, ગીતા મંદિર, પછી દેવ મંદિર, પછી દેવ મંદિર, પછી જગત મંદિર દ્વારકા, ડાકોરનું રણછોડાઈનું મંદિર, ગીતા મંદિર, બ્રહ્માજીનું મંદિર, આશાપુરા માતાનો મઠ કચ્છ એમાં આવેલું મંદિર, બહુચરાજીનું મંદિર, બરાબર છે કે આ ગુજરાતમાં આવા ઘણા બધા મંદિરો છે, બધા મંદિરો છે એનો સમાવેશ થવા થયેલો હતો. તો ગુજરાતમાં મંદિરો જોઈએ તો ભદ્રકાળીનું મંદિર, ગીતા મંદિર, ડાકોર, શામળાજી મંદિર, જગત મંદિર દ્વારકા, કચ્છમાં માતાના મઢ, આશાપુરા મંદિર, ડિયાર મંદિર, બ્રહ્મા મંદિર, વેદ મંદિર, બહુચરાજી મંદિર, બહુચરાજી મંદિર
બરોબર છે કે આવા ઘણા બધા જે મંદિરો છે એ ગુજરાતની શિલ્પ સ્થાપત્યમાં જોવા મળે છે. ભદ્રકાળીનું મંદિર, ગીતાનું મંદિર, જગત મંદિર, કચ્છમાં માતાનો મઠ, આશાપુરાનું મંદિર, ખોડિયાર માતાજીનું મંદિર, બ્રહ્મા મંદિર, વેદ મંદિર, બહુચરાજીનું મંદિર, ઘણા બધા ગુજરાતમાં છે આવા મંદિરો છે એ જોવા મળ્યા. શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ આ બધા મંદિરો છે એ ખૂબ વિશિષ્ટતા જોવા મળી હતી. તો મધ્યકાલીન યુગની આપણે સ્થાપત્યકલા જોઈ, ત્યાર પછી આપણે ગુજરાતની સ્થાપત્યકલા, ગુજરાતની સ્થાપત્યકલાની અંદર આપણે મંદિરો જોયા. તો આટલા મંદિરો છે એ સ્થાપત્યની દ્રષ્ટિએ ખૂબ આગવું સ્થાન ધરાવે છે. ત્યાર પછી મસ્જિદ, મસ્જિદો જોઈએ. બરોબર છે કે ત્યાર પછી શું આવે છે? તાતકે મસ્જિદો, તાતકે અમદાવાદના ત્રણ દરવાજા પાસે જામા મસ્જિદ આવેલી છે. શું? તાતકે અમદાવાદમાં ત્રણ દરવાજા પાસે જામા મસ્જિદ. ઈસવીસન 1424માં સુલતાન અહમદ શાહ પહેલા એ બંધાવેલી, 24માં સુલતાન અહમદ શાહ પહેલાએ બંધાવેલી હતી. તેમાં 200, બરાબર છે, તેમાં 200 અને તેમાં કેટલા સ્તંભો હતા? કે તેમાં 260, બરાબર છે કે 260 સ્તંભો અને 15 ઉબલો હતી, એટલે કે પ્રવેશદ્વાર, દરવાજાઓ, બરાબર છે. તેમાં 200 સ્તંભો અને 15 ગુબલો જોવા મળતી હતી. આ ઉપરાંત જે અમદાવાદમાં ત્રણ દરવાજા પાસે આવી મસ્જિદો જોવા મળી, ગુબલો જોવા મળી, આ ઉપરાંત જામા મસ્જિદ, જામી મસ્જિદ ચાંપાનેરમાં, રાણી સુપ્રીમ મસ્જિદ, બરાબર છે કે આ સુપ્રીમ મસ્જિદ છે એને નગીના મસ્જિદ તરીકે પણ ઓળખવામાં આવતા હતા, ઝૂલતા મિનારા, કાંકરિયા તળાવ, બરાબર છે કે આ ઝૂલતા મિનારા, આ બધી જે મસ્જિદો છે એ બાંધવામાં આવતી હતી. અને ગુજરાતમાં ઘણા મોટા શહેરોમાં, બરાબર છે, કે આવી મસ્જિદો છે એ બાંધવામાં આવતી હતી. તો કે અમદાવાદના ત્રણ દરવાજા પાસે જામા મસ્જિદ આવેલી છે. આ મસ્જિદ છે એ ઈસવીસન 1424માં સુલતાન અહમદ શાહ પહેલાંએ બંધાવેલી હતી. તેમાં 260 સ્તંભો હતા અને 15 ગુબલો જોવા મળતી હતી આ મસ્જિદમાં. આ ઉપરાંત તો કે અમદાવાદમાં જે આ ઉપરાંત અમદાવાદમાં, બરાબર છે, અઠીસિંગના ડેરાઓ છે એ પણ જોવા મળ્યા હતા, બરાબર છે કે કોતરણી કામની સીધી સહેદની જાળી, મસ્જિદ, સરખેજના રોજા, ઝૂલતા મિનારા, બરાબર છે કે ગુજરાતમાં મોટા શહેરોમાં આવી મસ્જિદો છે એ જોવા મળતી હતી. તો આ હતા મસ્જિદો. ત્યાર પછી આવે છે જૈન મંદિરો, જૈન ડેરાસરો અથવા જૈન મંદિરો. જૈન મંદિરો અથવા જૈન ડેરાસરો, બરાબર છે કે ગુજરાતની સ્થાપત્યકલામાં મંદિરો જોયું, મસ્જિદો જોયું અને હવે જૈન ડેરાસરો. કારણ કે ગુજરાતમાં કુંભારેડીના, બરાબર છે કે ગુજરાત છે એમાં તાતકે અઠીસંગના ડેરા, કુંભારિયા, બરાબર છે કે જૈન મંદિરો છે એમાં કોનો સમાવેશ થયો? તાતકે અઠીસંગના ડેરા, કુંભારિયા, શંખેશ્વર, શ્રેયગીરી, બરાબર છે કે ધર્મગીરી, આવા ઘણા બધા છે એ જૈન મંદિરો છે એ આવેલા છે. અને સ્થાપત્ય અને સ્થાપત્ય ક્ષેત્રે આ મંદિરો છે એ ખૂબ દાદ માગી લે એવું આનું કલા કોતરણી છે એ જોવા મળે છે. તો અઠીસિંગના ડેરા, બરાબર છે કે કુંભારિયા, પછી શંખેશ્વર, શ્રેતગીરી, સિદ્ધગીરી,
પાલીતાણા વગેરે શિલ્પ અને સ્થાપત્યની બાબતમાં આ દેરાસરો છે, જૈન મંદિરો છે, એ દાદ માગેલી એટલે કે ખૂબ શિલ્પ અને સ્થાપત્યમાં અદ્ભુત કોતરણીવાળા જોવા મળે છે. તો એ હતા જૈન મંદિરો. ગુજરાતની સ્થાપત્યમાં જૈન મંદિરો કહીએ તો હઠીસિંહના ડેરા, કુંભારિયા, બરોબર છે, શ્રીદગીરી, શ્રવણગીરી, શંખેશ્વર અને પાલીતાણામાં આવા જૈન ડેરાસરો છે એ આવેલા છે. અને આ જૈન ડેરાસરો છે એ શિલ્પ અને સ્થાપત્યની બાબતમાં, બરોબર છે, અજોડ નમૂનો ધરાવે છે. ત્યાર પછી આવે છે કે ગુજરાતની વાવ. બરોબર છે, ગુજરાતમાં આવેલી જે વાવો છે, તો ગુજરાતમાં એવી વાવો છે, બરોબર છે, કે દાદા હરિની વાવ. દાદા હરિની વાવ, અડાલજની વાવ, રાણીની વાવ અને ડભોઈ વાવ. ગુજરાતની વાવો, બરાબર છે, કે આ ગુજરાતમાં જોવા મળેલી વાવો હતી, કે આ વગેરે સુંદર વાવો છે ગુજરાતમાં આવેલી છે. દાદા હરિની વાવ, બરાબર છે, અમદાવાદમાં આવી. અડાલજની વાવ અડાલજમાં આવેલી છે. રાણીની વાવ પાટણમાં આવેલી છે. અને ડભોઈની વાવ, બરાબર છે, એ ડભોઈમાં આવેલી છે. કે આ દાદા હરિની વાવ, અડાલજની વાવ, રાણીની વાવ, ડભોઈ વાવ, આ બધી ગુજરાતમાં સુંદર વાવો છે એ આવેલી હતી. આ ઉપરાંત ભદ્રનો કિલ્લો, ત્રણ દરવાજો, કાંકરિયા તળાવ, બરાબર છે, નગીનાવાડી અમદાવાદમાં આવેલી હતું. પછી સિદ્ધપુરમાં રુદ્રમહાલય આવેલો હતો. રાણીની વાવ છે પાટણમાં આવેલી હતી, બરાબર છે, કે તાનારીરી છે એનું સમાધિ અથવા એ છે. અને કીર્તિ તોરણ એ વડનગરમાં આવેલું હતું. ગુજરાતની શિલ્પ સ્થાપત્યની બાબતમાં, કારણ કે ગુજરાતમાં શિલ્પ સ્થાપત્યની બાબતમાં, બરાબર છે, કે અમદાવાદમાં નગીનાવાડી, કાંકરિયા તળાવ, ભદ્રનો કિલ્લો, ત્રણ દરવાજા એ આવેલા હતા. બરાબર છે, કે દાદા હરિની વાવ એ અમદાવાદમાં આવેલી હતી. રાણીની વાવ પાટણમાં આવેલી હતી. તાનારીરી અને સમાધિ, બરાબર છે, અને કીર્તિ તોરણ વડનગરમાં આવેલું હતું. મનસર તળાવ છે ધોળકામાં આવેલું છે. સિદ્ધપુરમાં રુદ્રમહાલય આવેલો છે. તો આમ ગુજરાતમાં શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ ગુજરાત છે એ ઘણું બધું આગવું સ્થાન ધરાવે છે. અને સ્થાપત્યની બાબતમાં ગુજરાતે આ વિશ્વ ઉત્તમ ગિરિમાળામાં સમાવેશ થાય છે. અને સ્થાપત્યની, શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ ગુજરાત છે એ વિશ્વના નકશામાં, બરાબર છે, એ શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ ગુજરાત છે એ વિશ્વના નકશામાં શિલ્પ સ્થાપત્ય કલા કામગીરીના ક્ષેત્રે ખૂબ જ મોટું સ્થાન છે એ ધરાવે છે. એટલે કે એનું રહસ્ય છે ખૂબ મોટું રહેલું છે. તો આ હતું ગુજરાતનું સ્થાપત્ય. ગુજરાતના સ્થાપત્ય અને મધ્યકાલીન, આજે જોયું કે મધ્યકાલીન યુગનું સ્થાપત્ય. તો મધ્યકાલીન યુગના સ્થાપત્યમાં મકબરા, મઠો, વિહારો, મંદિરો, તળાવો, મિનારાઓ, સરોવરો, બરાબર છે, ધર્મશાળાઓ, એની બધીની સ્થાપના, બાંધકામ કરવામાં આવ્યું, એનું સ્થાપત્ય કરવામાં આવ્યું હતું. ત્યાર પછી આપણે જોઈ ગુજરાતની સ્થાપત્યમાં મંદિરો જોયા, મસ્જિદો જોયા, જૈન મંદિરો, પછી ગુજરાતની વાવો. આ ઉપરાંત અન્ય સ્થાપત્યમાં પણ આપણે જોયું કે અમદાવાદમાં જે નગીનાવાડી, દાદા હરિની વાવ, ત્રણ દરવાજા, બરાબર છે, સિદ્ધિ સૈયદની જાળી, આ જોયું. પછી પાટણમાં સહસ્ત્રી લંગ તળાવ, રુદ્રમહાલ સિદ્ધપુરમાં આવેલો છે, તાનારીરીની સમાધિ છે એ વડનગરમાં આવેલી છે, કીર્તિ તોરણ છે પણ વડનગરમાં આવેલું છે, મુનસર તળાવ છે ધોળકામાં વિરમગામમાં આવેલું છે. તો આ અન્ય પ્રાંતોમાં પણ ગુજરાતના શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ વિશ્વમાં શિલ્પ સ્થાપત્ય કલા કારીગરીની દ્રષ્ટિએ ખૂબ અજોડ અને મહત્ત્વનું, તેજસ્વી તારલાની જેમ ગુજરાતની શિલ્પ સ્થાપત્ય છે એ ઝળહળી ઉઠે છે. તો આમ આપણા ગુજરાતનો, ભારતમાં જે ભારતનો સાંસ્કૃતિક વારસામાં શિલ્પ અને સ્થાપત્ય આ પાઠ છે અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. અસ્તુ.